नमस्कार, हूँ माधविका विकरिया। नवी राष्ट्रीय शिक्षण नीति 2020 મહત્વપૂર્ણ બાબતોની સંક્ષિપ્ત રજૂઆત ભાગ 2 શિક્ષકો શિક્ષક પ્રશિક્ષણ 4 વર્ષીય ઇન્ટિગ્રેટેડ બીએડ 2030 સુધીમાં શિક્ષકો માટે લઘુત્તમ લાયકાત 2 વર્ષીય બીએડ અન્ય વિશિષ્ટ વિષયો સાથે સ્નાતક પદવી ધરાવતા હોય તેઓ માટે 1 વર્ષ બીએડ 4 વર્ષનો મલ્ટિડિસિપ્લિનરી સ્નાતક પદવી અનુસ્નાતક પદવી ધરાવતા હોય તેઓ માટે વર્ષ 2030 સુધી શિક્ષક પ્રશિક્ષણને મલ્ટિડિસિપ્લિનરી કોલેજ તથા યુનિવર્સિટીમાં લઈ જવામાં આવશે। મલ્ટિડિસિપ્લિનરી ઉચ્ચ શિક્ષણની સંસ્થા જે 4 વર્ષીય ઇન્ટિગ્રેટેડ બીએડ કોર્સ ચલાવતા હશે તેઓને આંતરિક વિસ્તારોના વિદ્યાર્થીઓ માટે બ્લેન્ડેડ સ્વરૂપનું કે ઓપન અને ડિસ્ટન્સ શિક્ષણ આપી શકાશે। બીએડ સંસ્થાઓમાં આપવામાં આવતી તાલીમમાં બહુસ્તરીય અધ્યાપન અને મૂલ્યાંકન, CWSN, બાળકો માટે શિક્ષણ, શૈક્ષણિક ટેકનોલોજીનો ઉપયોગ, અધ્યેતા કેન્દ્રિત અધ્યયન વગેરેનો સમાવેશ કરાશે। શાળામાં સ્થાનિક વ્યવસાયો, જ્ઞાન અને કૌશલ્યને પ્રચાર માટે માસ્ટર ઇન્સ્ટ્રક્ટર નિમવામાં આવશે, જેમાં સ્થાનિક કુશળ વ્યક્તિઓનો ઉપયોગ કરવામાં આવશે। તેમાં ડાયટ, બાઇક કે શાળા સંકુલ દ્વારા ટૂંકા ગાળાના શિક્ષણ પ્રશિક્ષક કાર્યક્રમો તૈયાર કરવામાં આવશે। શિક્ષક પ્રશિક્ષણમાં સુધારા વર્ષ 2021 સુધીમાં નવી તેમજ સર્વગ્રાહી NCFTE તૈયાર કરવામાં આવશે। નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા બીએડમાં એડમિશન આપવામાં આવશે। નિમ્ન સ્તરની ગુણવત્તા ધરાવતી સંસ્થાઓ સામે પગલાં લેવામાં આવશે। નેશનલ હાયર એજ્યુકેશનલ રેગ્યુલેટરી કાઉન્સિલ NHERC દ્વારા નિયંત્રિત કરવામાં આવશે। શૈક્ષણિક રીતે સક્ષમ મલ્ટિડિસિપ્લિનરી તથા ઇન્ટિગ્રેટેડ શિક્ષક પ્રશિક્ષણ કાર્યક્રમ જ ઉપલબ્ધ કરવામાં આવશે। 4 વર્ષીય ઇન્ટિગ્રેટેડ બીએડ માટે મેરિટ આધારિત શિષ્યવૃત્તિ આપવામાં આવશે। નિવૃત્ત થયેલા અધ્યાપકોનો સંસાધન તરીકે ઉપયોગ કરવા માટે નેશનલ મિશન ફોર મેન્ટોરિંગ તૈયાર કરવામાં આવશે। ટેટ તમામ સ્તરે લેવામાં આવશે। શિક્ષક ભરતી ઓનલાઈન કમ્પ્યુટરાઇઝ્ડ સિસ્ટમ દ્વારા શિક્ષકોની બદલી કરવામાં આવશે। ટેટને તમામ પ્રકારની શાળાના શિક્ષક માટે ફરજિયાત કરવામાં આવશે। વિષય શિક્ષકની ભરતી વખતે ટેટ કે NTAનો સ્કોર તથા વર્ગખંડ નિદર્શનને ધ્યાનમાં લેવામાં આવશે। હવેના 2 દશકમાં દરેક રાજ્ય દ્વારા શિક્ષકોની ભરતી પ્રક્રિયા સંપૂર્ણપણે ટેકનોલોજી આધારિત આયોજિત કરવામાં આવશે। NCTEનું રિસ્ટ્રક્ચરિંગ જનરલ એજ્યુકેશન કાઉન્સિલિંગ GEC અંતર્ગત પ્રોફેશનલ સ્ટાન્ડર્ડ સેટિંગ બોડી PSSB તરીકે કરવામાં આવશે। NCTE તથા RCI વચ્ચે તાદમ્ય કેળવી વિશિષ્ટ જરૂરિયાત ધરાવતા બાળકો માટે સ્પેશિયલાઇઝેશન શરૂ કરવામાં આવશે। શિક્ષકોનું સશક્તિકરણ વર્ગખંડ પ્રક્રિયા દરમિયાન અધ્યાપન પદ્ધતિ પસંદ કરવા માટે શિક્ષકોને વધારે સ્વાયત્તતા આપવામાં આવશે। સિંગલ સ્કૂલ સ્ટેજમાં શિક્ષકોને કરિયર ગ્રોથની તક આપવામાં આવશે। ફાઉન્ડેશનલ, પ્રિપેરાટોરી, મિડલ ઓર સેકન્ડરી શિક્ષકો માટે શૈક્ષણિક નેતૃત્વની તક આપવામાં આવશે। વર્ષ 2022 સુધીમાં નેશનલ પ્રોફેશનલ સ્ટાન્ડર્ડ ફોર ટીચર્સ NPST તૈયાર કરવામાં આવશે। શિક્ષકો માટે વ્યાવસાયિક વિકાસ મેરિટ આધારિત ટીન્યર ટ્રેક સિસ્ટમ કન્ટિન્યુઅસ પ્રોફેશનલ ડેવલપમેન્ટના
લઘુત્તમ 50 કલાક, શાળાની ભૌતિક સુવિધા બહેતર બનાવી વ્યવસાયિક ભાવાવરણ સુધારવામાં આવશે. કી ફોર્સ એરિયા. સામાજિક આર્થિક રીતે વંચિત જૂથો પર ધ્યાન. સામાજિક આર્થિક વંચિત પછાત જૂથો SEDG માટેનું વર્ગીકરણ. જાતીય ઓળખ, ખાસ કરીને સ્ત્રી તથા ટ્રાન્સજેન્ડર. સામાજિક સાંસ્કૃતિક ઓળખ, જેમ કે SC, ST, OBC તથા લઘુમતી વર્ગ. ભૌગોલિક ઓળખ, ગ્રામ્ય શહેરી વિસ્તાર કે એસ્પિરેશન જિલ્લાઓમાં આવતા વિદ્યાર્થીઓ. દિવ્યાંગતા, લર્નિંગ ડિસેબિલિટી સાથે તમામ. આર્થિક સામાજિક સ્થિતિ, જેમ કે વિચરતી જાતિ, LIG હાઉસ હોલ્ડર, સંવેદનશીલ વિસ્તારમાંથી આવતા વિદ્યાર્થીઓ, માનવ તસ્કરીનો ભોગ બનેલા કે વ્યક્તિઓના બાળકો, અનાથ તેમજ ભીખ માંગતા બાળકો તેમજ શહેરી વિસ્તારના ગરીબ પરિવાર. ક્ષમતા માટેના પ્રયત્નો. SC, ST, OBC બાળકોની અધ્યયન નિષ્પત્તિઓની સિદ્ધિ માટે વિશેષ પ્રયત્ન કરવામાં આવશે. ટ્રાઇબલ જૂથના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ માટે વિશિષ્ટ પ્રયત્નો કરવામાં આવશે. SEDGના મોટા જૂથો માટે સ્પેશિયલ એજ્યુકેશનલ ઝોન તૈયાર કરવામાં આવશે. SEDGના મોટા જૂથોના પ્રભાવશાળી બાળકોને શિષ્યવૃત્તિ અને ફી માફી સુધીનું પ્રાવધાન શાળાઓમાં કાઉન્સેલર્સની નિમણૂક કરવામાં આવશે. એસ્પિરેશન જિલ્લા SEZ માટે વધારાની NVS KVS તૈયાર કરવામાં આવશે. જાતીયતા, જેન્ડર ઇન્ક્લુઝન ફંડ. કન્યાઓ તેમજ ટ્રાન્સજેન્ડર વિદ્યાર્થીઓ માટે તમામને સમાન તક પ્રાપ્ત કરવા માટે જેન્ડર ગેપ ઓછી કરવા માટે પ્રયાસ કરવામાં આવશે. સામાજિક આર્થિક પછાત કન્યાઓ માટે વિશેષ પોલિસી તૈયાર કરવામાં આવશે. જેન્ડર સેન્સિટિવિટી એ અભ્યાસક્રમનો આંતરિક ભાગ બનશે. કસ્તુરબા ગાંધી કન્યા વિદ્યાલયને 12 સુધી વિસ્તારવામાં આવશે. શાળામાં કન્યાઓ ટકી રહે તે માટે તેમના હકો અને સુરક્ષા પર વિશેષ ધ્યાન આપવામાં આવશે. CWSN બાળકોને મદદ. દિવ્યાંગ બાળકો ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવે તે માટેની વ્યવસ્થા કરવામાં આવશે. CWSN બાળકોને પ્રાથમિક શિક્ષણથી ઉચ્ચ શિક્ષણ સામાન્ય શાળાઓમાં જ શિક્ષણ આપવામાં આવશે. CWSN બાળકોને ટેકનોલોજી આધારિત સાધનો પૂરો પાડવામાં આવશે, તેમજ તેમના વાલીઓને તે અંગે ઓરિયન્ટેશન આપવામાં આવશે. ઇન્ડિયન સાઇન લેંગ્વેજ શીખવાડવા માટે NIOS દ્વારા મોડ્યુલ્સ તૈયાર કરવામાં આવશે. વૈકલ્પિક શાળાઓની વ્યવસ્થાને પ્રોત્સાહન આપવામાં આવશે. સ્પેશિયલ ટીચર્સ બનવા માટે પૂર્વ સેવા તેમજ સેવાકાલીન સર્ટિફિકેટ કોર્સિસ શરૂ કરવામાં આવશે. ના, બાર છે. હા, વ્યાવસાયિક શિક્ષણનો તમામ સ્તરે વિનિયોગ. લોકવિદ્યા. ભારતમાં તૈયાર થયેલા જ્ઞાનને વિદ્યાર્થીઓને પ્રાપ્ત કરવામાં આવશે. પ્રેક્ટિસ બેઝડ કરિક્યુલમ. ધોરણ 6-8 માટે મહાવરો આધારિત અભ્યાસક્રમની રચના કરવામાં આવશે. નેશનલ સ્કિલ ક્વોલિફિકેશન ફ્રેમવર્ક વોકેશનલ પ્રોફેશનલ માટે તૈયાર કરવામાં આવશે. સ્થાનિક જરૂરિયાતો તેમજ સ્કિલ ગેપ એનાલિસિસ કરી વિશેષ ક્ષેત્રો તૈયાર કરવામાં આવશે. ઓપન ડિસ્ટન્સ લર્નિંગ અંતર્ગત કોર્સિસ ઉપલબ્ધ કરવામાં આવશે. વ્યાવસાયિક હસ્તકળાઓ વિકસાવવા માટે ધોરણ 6-8ના તમામ વિદ્યાર્થીઓ સ્થાનિક વ્યવસાયકારો સાથે ઇન્ટર્નશિપ કરશે. વર્ષ 2025 સુધીમાં 50% વિદ્યાર્થીઓ વ્યાવસાયિક શિક્ષણ મેળવશે. પરખની રચના. પરખ
नेशनल सेंटर फॉर परफॉर्मेंस असेसमेंट रिव्यू एंड एनालिसिस ऑफ नॉलेज फॉर होलिस्टिक डेवलपमेंटनी रचना करवामां आवशे, जे मूल्यांकन माटेना धाराधोरणो अने मार्गदर्शिका तैयार करशे, स्टेट अचीवमेंट सर्वे ने मार्गदर्शन आपशे, नेशनल अचीवमेंट सर्वे नुं संचालन करशे, देशमां अध्ययन निष्पत्तिओनी सिद्धिनुं निरीक्षण करशे, क्षमतालक्षी मूल्यांकन करवा तरफ भार आपवामां आवशे। 21मी सदीना कौशल्योनी साथे सर्जनात्मक चिंतनने जोड़ी प्रोत्साहन आपवामां आवशे। विशिष्ट प्रतिभाशाली विद्यार्थीओ माटे सहयोग। प्रतिभाशाली विद्यार्थीओने प्रोत्साहन मळे ते माटे शाळा अभ्यासक्रम उपरांत क्षेत्रोने शामेल करवानी योजना, ग्राम्य विस्तार तथा स्थानिक भाषामां प्रयत्नो करी बहोळा प्रमाणमां भाग लेवा प्रेरित कराशे। शाळामां तमाम स्तरे प्रोजेक्ट बेस्ड क्लब रचवामां आवशे। आवा बाळको माटे टेक्नोलॉजीनो भरपूर उपयोग करवामां आवशे। समग्र देशमां विविध विषयोमां ओलम्पियाड अने स्पर्धाओ योजवामां आवशे। एनसीईआरटी एनसीटीई आ बाळकोना शिक्षण माटेनी मार्गदर्शिका तैयार करशे। बीएड स्पेशलाइजेशन इन एज्युकेशन ऑफ गिफ्टेड चाइल्ड। ऑनलाइन एंड डिजिटल एज्युकेशन। ऑनलाइन तेमज डिजिटल शिक्षणनो उपयोग शिक्षणना सार्वत्रिकरण माटे तेमज वंचित जूथों सुधी पहोंचवा माटे दिव्यांगों माटे उपयोग करवामां आवशे। ब्लेंडेड लर्निंगना विविध मॉडल्सनो अध्ययनमां उपयोग वधारवा माटे अध्ययन अध्यापन अने मूल्यांकन माटे साहित्य निर्माण डिजिटल संग्रह तथा तेना प्रचार प्रसार माटे टेक्नोलॉजीनो विनियोग करवामां आवशे। दीक्षा श्यान जेवा डिजिटल प्लेटफॉर्मनुं विस्तरण करवामां आवशे। श्रेणीबद्ध पायलॉट स्टडी करवामां आवशे। एडल्ट एज्युकेशन एंड लाइफ लॉन्ग लर्निंग। समाजनो सहयोग तेमज टेक्नोलॉजीना विनियोगथी पुख्य शिक्षण माटे नवाचार करवामां आवशे। एडल्ट एज्युकेशनल सेंटर AEC नो उच्च शिक्षण संस्थाओ अने अन्य जाहिर संस्थाओ साथे संकलन, मोबाइल एप्लिकेशन, ऑनलाइन कोर्सेस, सैटेलाइट टीवी चैनल्स ना उपयोग थकी पुख्त वयना माटे अध्ययन करवामां आवशे। ऑनलाइन पुस्तकों, डिजिटल पुस्तकालय, AEC वगैरे सरकारी तेमज अन्य संस्थाओनी मदद लेवामां आवशे। पुख्त शिक्षण अभ्यासक्रममां नीचेनी बाबतोनो समावेश करवामां आवशे। पायानी साक्षरता अने गणन, जीवनलक्षी कौशल्यो, व्यावसायिक कौशल्योनो विकास, बुनियादी शिक्षण, निरंतर शिक्षण। गोल्स एंड टाइमलाइन्स फॉर द इम्प्लीमेंटेशन। टाइमलाइन अर्ली चाइल्डहुड एजुकेशन इम्प्लीमेंटेशन फॉर न्यू करिक्युलम एंड असेसमेंट। तबक्को 1 2021-22 एक वर्षना पूर्व प्राथमिक शाळानो प्रारंभ, त्रण मासनो धोरण 1 माटे शाळा तत्परता मॉड्यूल्स, धोरण 9 थी नवा अभ्यासक्रम तथा मूल्यांकन प्रणालीनी शुरुआत। 2022-23 धोरण 10 माटे नवी बोर्ड परीक्षानी पेटर्न। तबक्को 2 2023-24 आंगणवाड़ी तेमज प्राथमिक शाळा द्वारा 1 वर्षना पूर्व प्राथमिक शाळानुं विस्तरण, धोरण 11 2024-25 धोरण 12 माटे नवी बोर्ड परीक्षानी पेटर्न। टाइमलाइन अमलीकरणना तबक्का 2021-22 NCF फॉर स्कूल एज्युकेशन नी संरचना, NCF फॉर टीचर एज्युकेशन नी रचना। 2022-23 नेशनल प्रोफेशनल स्टैंडर्ड फॉर टीचर्स नी मार्गदर्शिका तैयार करवी
મૂલ્યાંકન પ્રણાલીમાં અવરનવર પરિવર્તન માટે શિક્ષકોને તૈયાર કરવામાં આવશે. 2025-26 ધોરણ 3ના તમામ બાળકો દ્વારા સાર્વત્રિક રીતે પાયાની સાક્ષરતા અને ગણનમાં સિદ્ધિ, રાજ્યો દ્વારા મહત્તમ સંસાધનોના ઉપયોગ માટે શાળા સંકુલની રચના, ઓછામાં ઓછા 50% અધ્યેતા વ્યાવસાયિક શિક્ષણ તથા ઉચ્ચ શિક્ષણનો ભાગ બનશે. 2029-30 સાર્વત્રિક રીતે ગુણતાયુક્ત પ્રારંભિક બાળ વિકાસ અને સંભાળ પ્રાપ્ત થશે. શિક્ષકો માટે લઘુત્તમ લાયકાત 4 વર્ષનો BEd કોર્સ, શિક્ષક પ્રશિક્ષણ એ મલ્ટીડિસિપ્લિનરી કોલેજ કે યુનિવર્સિટીનો ભાગ બનશે. શૈક્ષણિક રીતે સક્ષમ બહુઆયામી ઇન્ટિગ્રેટેડ શિક્ષક પ્રશિક્ષણ સંસ્થાઓ અસ્તિત્વમાં આવશે. 2040 સંપૂર્ણ કાર્યરત પોલિસીની સર્વગ્રાહી સમીક્ષા કરવામાં આવશે. ન્યૂ ફીચર્સ ઓફ ધી પોલિસી. ન્યૂ ફીચર્સ: પ્રિપેરેશન ફોર સ્કૂલિંગ એન્ડ એલિમેન્ટરી સ્કૂલિંગ લેવલ. વર્ષ 2030 સુધીમાં તમામ ECE, NCF ફોર ECE. વર્ષ 2030 સુધી શાળા શિક્ષણ માટે 100% GER. આંગણવાડી પ્રી સ્કૂલમાં 5 થી 6 વર્ષના બાળકો માટે બાલવાટિકા. ધોરણ 1 પ્રવેશ મેળવેલ બાળકો માટે શાળા તત્પરતા મોડ્યુલ. નેશનલ ફાઉન્ડેશનલ લિટરસી એન્ડ ન્યુમરસી મિશન. બાળ ભવનોનું નિર્માણ. સ્કૂલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એન્ડ રિસોર્સ. સ્પેશિયલ એજ્યુકેશન ઝોન SEZ. જે શાળાઓની ક્ષમતાઓ ઉપયોગમાં નથી આવતી તેવી શાળાઓને સામાજિક ચેતના કેન્દ્રમાં ફેરવવી. શાળા સંકુલ ક્લસ્ટર દ્વારા સંસાધનોની આપલે. હોલિસ્ટિક ડેવલપમેન્ટ ઓફ ધી સ્ટુડન્ટ. શૈક્ષણિક, સહશૈક્ષણિક, વિજ્ઞાન, માનવ વિદ્યા, કળાઓ, રમત ગમત, વ્યાવસાયિક પ્રવૃત્તિઓ વચ્ચે ભેદ નહીં. અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં નવતર અધ્યયન પદ્ધતિનો અવકાશ. બુક પ્રમોશનલ પોલિસી. ડિજિટલ લાઇબ્રેરીઝ. સર્વગ્રાહી પ્રગતિ પત્રક. વ્યાવસાયિક શિક્ષણનું પ્રાથમિકના ધોરણોથી સંકલન તથા ધોરણ 6 થી 8 માટે 10 દિવસની નો બેગ ડે સ્થાનિક વ્યવસાયકારો સાથે ઇન્ટર્નશિપ. લોકવિદ્યા. સ્થાનિક કલાકારો ઇન્સ્ટ્રક્ટર તરફથી શાળામાં શિક્ષણ. સમાવેશન. જેન્ડર ઇન્ક્લુઝન ફંડ ધોરણ 12 સુધી KGBV. પ્રતિભાશાળી બાળકો માટે વિશિષ્ટ પ્રાવધાનો. એડલ્ટ એજ્યુકેશન. ટેકનોલોજીનો ઉપયોગ. NCFAE નિર્માણ ધોરણ 3, 5, 8 તેમજ વોકેશનલ કોર્સિસ માટે NIOS. ધોરણ 5 સુધી માતૃભાષા, ઘરની ભાષા, સ્થાનિક ભાષામાં શિક્ષણ. મૂલ્યાંકન. નેશનલ એસેસમેન્ટ સેન્ટર તરીકે પરખ. પ્રોફેશનલ એસેસમેન્ટ રિવ્યૂ એન્ડ એનાલિસિસ ઓફ નોલેજ ફોર હોલિસ્ટિક ડેવલપમેન્ટ. ધોરણ 10 તેમજ 12ની બોર્ડની પરીક્ષાઓની સાથે ધોરણ 3, 5 ને 8 માટે પરીક્ષાઓ. બોર્ડ પરીક્ષા. મોડ્યુલર, લો સ્ટેક્સ, જ્ઞાન અને ઉપયોજન આધારિત પ્રશ્નો. અભ્યાસક્રમ તથા પદ્ધતિશાસ્ત્રનું માળખું. 5+3+3+4નું માળખું. મૂળભૂત સંકલ્પનાઓનો સમાવેશ કરી અભ્યાસક્રમમાં ઘટાડો. NCF ના ભાગરૂપે પ્રત્યેક ધોરણમાં જીવનલક્ષી કૌશલ્યોનો સમાવેશ. શાળાઓમાં વૈકલ્પિક મોડલ્સ માટે પણ NCF નું અમલીકરણ. અધ્યયન અધ્યાપનમાં ICTનું ઇન્ટિગ્રેશન. માધ્યમિક શિક્ષણમાં સાર્વત્રિકરણ અંતર્ગત વિદ્યાર્થીઓના અધ્યયન સ્તરનું ટ્રેકિંગ. શિક્ષક ભરતી. શિક્ષક પ્રશિક્ષણ. 4 વર્ષ ઇન્ટિગ્રેટેડ BEd કોર્સ. શિક્ષકો માટે લઘુત્તમ લાયકાત 2030 સુધીમાં. ટેટ
NTA આધારિત શિક્ષકોની ભરતી પ્રતિ વર્ષ ઓછામાં ઓછી 50 કલાકની સેવાકાલીન તાલીમ નેશનલ પ્રોફેશનલ સ્ટાન્ડર્ડ ફોર ટીચર્સ 2030 સુધીમાં TEIને મલ્ટીડિસિપ્લિનરી કોલેજ કે યુનિવર્સિટીમાં જોડવામાં આવશે. દરેક PhDના વિદ્યાર્થીને ફરજિયાતપણે શિક્ષક પ્રશિક્ષણ મોડ્યુલનો અભ્યાસ. રોલ ઓફ ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ બોડીઝ ઇન્સ્ટિટ્યુશન. રાજ્ય શિક્ષણ વિભાગ પોલિસી તૈયાર કરવામાં આવશે. શિક્ષણ નિયામક પ્રક્રિયાઓની દેખરેખ SCERT શૈક્ષણિક દેખરેખ. સ્ટેટ સ્કૂલ સ્ટાન્ડર્ડ ઓથોરિટી શાળાઓ માટે લઘુત્તમ ધારાધોરણો નક્કી કરવા. શાળા દ્વારા સ્વરજૂઆત સેલ્ફ ડિસ્ક્લોઝર માં યાદચ્છિક રીતે વિદ્યાર્થીઓના ઓનલાઈન ફીડબેક મેળવવા. સ્થાનિક કક્ષાએ વ્યવસાયકારો, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, નિવૃત્ત શિક્ષકોનો શાળામાં સહયોગ. CABEનું સશક્તિકરણ. MHRDનું નામકરણ શિક્ષણ મંત્રાલય મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન તરીકે. થેન્ક યુ.